સાહેબ બાયુનો છે, આપણે આપણું છે જ. માલી વાત આવી એટલે મનમાં યાદ આવી ગઈ, માં તો માં છે સાહેબ. એ હાથ દીકરા જેના મારી નાખ્યા હોય, કળશે ગધડી નાખ્યા હોય ને 8મી વખત ભગવાનને પ્રાર્થના કરતો હોય, પોતાના પેટમાં બાળક છે, પ્રસૂતાની પીડા ભોગવે છે, અને એમાં બરાબર શ્રાવણ મહિનો, આઠમ બુધવાર રાતના 11 વાગે વાત મંડાણી સાહેબ. વાત કરતા કરતા 11:15 થયા. 11:15 થયા. દેવકીના શબ્દો ધીમા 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 થતા થાય. એમ કહેવાય કે ભગવાન શ્રી હરિ જ્યાં પહોંચ્યા છે ત્યાં વાત ભોગી, મહાલક્ષ્મી જ્યાં પક્ષપી કરી રહ્યા છે ત્યાં દેવકીના શબ્દો ભૂગા, પણ ભગવાન શેષયામાં તો હોતા છે. ચડલ જોત મણઈ મંગતમય ભડલ કોંડલ શ્રવણ ભજે પૃથગાત મનોહર માધવ અને વસન પેત સૌ કૌ સાહેબને પતિ વિજયતિ માલ બિરાજત ઉર્વર પંકજ દયન પ્રકાશ દિયો કમડાપતિ કરણ સો મંગલ કારણ જય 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 જગદીશ જીઓ. આવો ઈશ્વર જે વાત સાંભળી ગયા અને ત્યાંથી સીધે સીધો પ્રયાણ કર્યું. આ જેલમાં 12 વાગી ગયા સાહેબ, મૃત્યુ લોકમાં. અને 12 વાગે આવ્યો સાહેબ. કેવી રીતે આવ્યો છે ત્યાં તસવીરમાં બેઠા ને કરમસિંહ બાપા દેલવડિયા બાપા એ સંભળાવું છે.